જય સ્વામિનારાયણ। કેમ છો બધા? હું વંદના સ્વાગત કરું છું તમારું આપણી YouTube ચેનલ શ્રી હેલ્ધી ફૂડમાં। આજે આપણે આખા ચીબડાનું ભરેલું શાક બનાવવાનું છે। તો ચીબડાનું શાક બનાવીએ એ પહેલા જો તમે હજી સુધી આ ચેનલ ઉપર નવા હોય અને તમને મારી દરેક રેસીપી ગમતી હોય તો આપણી YouTube ચેનલ શ્રી હેલ્ધી ફૂડને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને સાથે સાથે સાઈડમાં આપેલું બેલ આઇકન પણ જરૂરથી દબાવજો જેથી તમને મારા દરેક વિડિયાની નોટિફિકેશન મળતી રહે। ચાલો ચીબડાનું શાક બનાવવાનું શરૂ કરીએ। આજે આપણે કુણા ચીબડાનું શાક બનાવવાનું છે। શાકને આપણે ભરીને બનાવવાનું છે, માટે આવા મીડિયમ સાઈઝના કુણા ચીબડા લેવાના છે। માર્કેટમાંથી ચીબડા લેતી વખતે તમારે ચાખી લેવાના, કેમ કે ચીબડા કડવા પણ હોય છે। અહીંયા આપણે બધા ચીબડાને ચાખીને લીધા છે। ચાલો ચીબડાનું શાક બનાવવાનું શરૂ કરીએ। ચીબડાનું શાક બનાવવા માટે આપણે આવી રીતે તેનું કટિંગ કરવાનું છે। બહુ ઊંડા આપણે કાપા નથી પાડવાના, કેમ કે ચીબડા એકદમ કૂણા અને કડક હોય છે તો તે વચ્ચેથી ભટકી જશે। બસ આવી રીતના જ આપણે કાપા પાડશું। બધા ચીબડાને એવી રીતે આપણે ઉપરથી કાપી અને કાપા પાડી લેવાના છે। હવે બધા ચીબડાનું કટિંગ થઈ ગયું છે। અંદર ભરવા માટેનો મસાલો બનાવી લઈએ। મસાલો બનાવવા માટે અહીંયા આપણે શેકેલી સિંગનો ભૂકો લીધેલો છે। કોઈ પણ ભરેલા શાકની અંદર જો સિંગને શેકી અને ભૂકો કરવામાં આવે તો તેનો સ્વાદ ખૂબ જ સારો આવે છે। અહીંયા આપણે 3 થી 4 ચમચી જેટલો સિંગનો ભૂકો એડ કરશું। ત્યારબાદ 3 ચમચી જેટલો ચવાણાનો ભૂકો કરેલો છે તે એડ કરશું। ચવાણું થોડું તીખું અને થોડું ગળ્યું આવે તે જ લેવાનું છે। ઝીણા ચોપ કરેલા ધાણા એડ કરશું। તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે। અહીંયા આપણે 1 ચમચી જેટલું મીઠું એડ કર્યું છે। તમે જે પ્રમાણે ખારું ખાતા હો તે પ્રમાણે મીઠું એડ કરી શકો છો। ચપટી હળદર, 1 ચમચી જેટલું ધાણા અને જીરું શેકીને પાવડર કરેલો છે તે એડ કરશું। ચપટી હિંગ એડ કરશું। 1 મોટી ચમચી લાલ મરચું પાવડર। લાલ મરચું પાવડર તમે જે પ્રમાણે તીખું ખાતા હો તે પ્રમાણે એડ કરી શકો છો। 2 મોટી ચમચી જેટલું તેલ એડ કરવાનું છે। ગળપણ માટે અહીંયા આપણે ગોળનો ઉપયોગ કર્યો છે। બને તો કોઈ પણ વસ્તુમાં ગોળનો જ ઉપયોગ કરવો। અહીંયા આપણે લીંબુનો રસ એડ કરશું। લીંબુ આપણે અડધું ફાડું જેટલું જ એડ કરવાનું છે, કેમ કે આપણે આમાં ટમેટાની પણ ગ્રેવી કરવાના છીએ, એટલે લીંબુ ઓછા પ્રમાણમાં લેવું। આશરે 1 ચમચી જેટલો જ લીંબુનો રસ એડ કરવાનો। હવે આપણે બધા મસાલા એડ કરી દીધા છે। હાથ વડે બરાબર મિક્સ કરી લઈએ। આવી રીતે મસાલો કરવામાં આવે તો શાક એકદમ સરસ અને ટેસ્ટી બનશે। તે માટે બહારના કોઈ પણ મસાલા એડ નહીં કરવાના, તો પણ શાક સ્વાદમાં ખૂબ જ સારું બને છે। આપણો મસાલો બનીને તૈયાર છે। ચાલો ચીબડાની અંદર મસાલો ભરી દઈએ। આવી રીતે ચીબડાની અંદર હળવા હાથે મસાલો ભરશું। જેટલો મસાલો જાય એટલો જ ભરવાનો છે। બહુ મસાલાને દબાવવાની ટ્રાય કરશો તો ચીબડું ભાંગી જશે। આવી રીતે હળવા હાથે થોડો મસાલો ચીબડાની અંદર ભરવાનો છે। આવી રીતે બધા ચીબડાની અંદર મસાલો ભરી લેશું। હવે ચીબડાની અંદર આપણે મસાલો ભરી લીધો છે। ચાલો ફટાફટ ચીબડાનું સરસ મીઠું એવું શાક બનાવી લઈએ। પ્રથમ એક કુકરની અંદર 3 થી 4 મોટી ચમચી જેટલું તેલ એડ કરશું। કોઈ પણ ભરેલા શાકની અંદર તેલનું પ્રમાણ થોડું વધુ રાખવાનું છે। તેલ ગરમ થાય એટલે તેની અંદર 1 ચમચી જેટલું રાઈ જીરું એડ કરશું।
ચપટી વરિયાળી એડ કરવાની છે। એક ચમચી જેટલી કસૂરી મેથી ને હાથ વડે મસળીને એડ કરશું। ચપટી હિંગ એડ કરશું। ત્યારબાદ ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી દેવાની છે। ભરેલા ચીભડા એડ કરીએ। બરાબર સતળાઈ જાય ત્યાર પછી આપણે તેમાં ટમેટાની ગ્રેવી એડ કરવાની છે। અહીંયા આપણે 2 ટમેટા લીધા છે। 2 ટમેટાને ખમણીને ગ્રેવી કરીને એડ કરશું। ચમચાની મદદથી બરાબર હલાવી લઈએ। આ શાકને ચડતા બહુ વાર નથી લાગતી, માત્ર 1 થી 2 સીટીમાં જ આ શાક ચડી જાય છે। અને આવી રીતે સ્ટેપ બાય સ્ટેપ જો મસાલા કરવામાં આવે તો કોઈ પણ ભરેલું શાક ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે। હવે આપણે શાકની અંદર અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે। 2 થી 3 સીટી થાય ત્યાં સુધી આપણે શાકને દઈશું। 2 થી 3 વિસલ થઈ ગઈ છે અને આપણું શાક પણ બરાબર ચડી ગયું છે। કુકરને ખોલી લઈએ। હવે ચીભડાની અંદર જે મસાલો ભર્યો હતો તે થોડો વધ્યો છે તે એડ કરશું। મસાલાને આવી રીતે આપણે ઉપરથી જ એડ કરવાનો છે એટલે આપણું શાક બેસી ના જાય। રીતે મસાલો એડ કર્યા પછી ફરીથી કુકરને બંધ કરી દઈએ। સાવ ગેસની મીડિયમ ફ્લેમ ઉપર આપણે શાકને ફરીથી થોડું ચડવા દઈશું જેથી આપણો મસાલો બરાબર રીતે ચડી જાય। 2 મિનિટ થઈ ગઈ છે। શાકને ખોલી લઈએ। તમે જોઈ શકો છો કેટલું સરસ આપણું શાક બનીને તૈયાર થયું છે। પરથી થોડા લીલા ચોપ કરેલા ધાણા એડ કરશું। શાકને સર્વ કરી દઈએ। જોતા જ ખાવાનું મન થઈ જાય એવું આપણું આખા ચીભડાનું શાક બનીને તૈયાર થયું છે। હવે આપણું સુપર હેલ્થી અને ટેસ્ટી એવું આખા ચીભડાનું શાક બનીને તૈયાર છે। ગાર્નિશિંગ માટે થોડા ઝીણા ચોપ કરેલા ધાણા એડ કરશું। જો તમને મારી આખા ચીભડાના શાકની આ રેસીપી ગમી હોય તો આપણી યુટ્યુબ ચેનલ શ્રી હેલ્ધી ફૂડને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં। અને હા, કોમેન્ટમાં જરૂરથી લખીને મોકલજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી। ફરી મળીએ નવા વિડીયો, નવી રેસીપી સાથે। જય સ્વામિનારાયણ।